હેલો દોસ્તો, મારી ગુજરાતી કોમ્પ્યુટર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। આજના વિડીયોની અંદર આપણે વર્ડની અંદર કોઈ પણ ડેટા એન્ટ્રી કરતા હોય અથવા તો વર્ડની ફાઇલ છે આપણને પહેલા ટાઈપિંગ કરેલી હોય, બરોબર, પછી એ ટાઈપિંગ કરેલી ફાઇલ છે ડોક્યુમેન્ટ વર્ડની અંદર, એ ફાઇલ છે એની અંદર આપણે ચેન્જીસ કરવાના છે। ચેન્જીસ કેવા કરવાના છે? જેટલી આપણી ડેટા છે એ બધો ડેટા છે આપણે ટાઈપ કરેલો છે, બરોબર, બધું જ આપણે કેપિટલ લેટરમાં જોઈએ, બરોબર। તો આપણે બધો ડેટા છે એ કેપિટલ લેટરની અંદર કઈ રીતના કરી શકીએ? તો સૌપ્રથમ તમારે દોસ્તો વર્ડની અંદર કેપિટલ લેટર કરવો હોય બધો જ ડેટાને, બરોબર, બધો ડેટા આપણે સૌપ્રથમ આપણે દોસ્તો સિલેક્ટ કરવો પડે। એની માટેની શોર્ટકટ કી છે દોસ્તો Ctrl+A, એટલે બધો જ ડેટા છે એ દોસ્તો સિલેક્ટ થઈ જશે। હવે આ ડેટા છે, બરોબર, સિલેક્ટ થઈ ગયો, એની પછી આપણે એક શોર્ટકટ કી છે દોસ્તો Shift+F3, તો એને આપણે પ્રેસ કરશું Shift+F3, બરોબર। Shift+ ફંક્શન કી આવશે F3, એ આપણે એની સાથે પ્રેસ કરવાનું, બરોબર। એટલે આ રીતના બધો જ ડેટા છે એ દોસ્તો તમારો કેપિટલ લેટરમાં થઈ જશે। તમારી સામે જ મેં પ્રૂફ કરીને બતાવ્યું કે બધો જ ડેટા છે એક સાથે કઈ રીતના કેપિટલ લેટરમાં લાવી શકાય। તો આ રીતના દોસ્તો આપણે કોમ્પ્યુટરની અંદર કોઈ પણ ડેટા હોય વર્ડ ફાઇલમાં, બરોબર, બધો જ ડેટા છે આપણે કેપિટલમાં એક સાથે કઈ રીતના કરી શકાય તે આજના વિડીયોની અંદર આપણે શીખ્યા અને સમજ્યા। દોસ્તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલને વિડીયોને શેર કરજો। અને આ દોસ્તો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલની અંદર વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારો વિડીયો જોઈ શકશો। થેન્ક યુ।